નમસ્કાર મિત્રો, માય સેલ્ફ કેતન ચોટલિયા। આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું આપણે માઇક્રોસોફ્ટ એક્સેલની એક ફોર્મ્યુલા વિશે। યસ મિત્રો, ખાસ કરીને કોર્પોરેટ કંપનીમાં જ્યાં એક કરતાં વધારે લોકો કામકાજ કરતા હોય એવા ટાઈમે આ ફંક્શન ખૂબ જ કામમાં આવે છે અને એ ફંક્શનનું નામ છે મેચ। યસ મિત્રો, આજે વિડીયોમાં ડિસ્કસ કરીશું આપણે મેચ ફોર્મ્યુલા વિશે। તો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરતા વધીએ આજના ટોપિક પર। તો મિત્રો, સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, તમને બે કોષ્ટક દેખાઈ રહ્યા છે। ડાબી બાજુના કોષ્ટકમાં જે નેમ છે એ જ નેમ જમણી બાજુના કોષ્ટકમાં પણ તમને દેખાઈ રહ્યા છે। ડિફરન્સ એ છે કે જમણી બાજુના કોષ્ટકમાં એ નેમ અલગ અલગ પોઝિશન પર છે। તો એ નેમને મેચ કરીશું આપણે આજના વિડીયોમાં મેચ ફોર્મ્યુલાની મદદથી। હવેના સ્ટેપમાં H9 સેલ પર આપણે લખીશું ઇક્વલ ટુ મેચ, ત્યારબાદ કાઉસ કરીને સિલેક્ટ કરીશું F6 સેલને। યસ મિત્રો, જે તમારી કહેવા છે લુકઅપ વેલ્યુ। લુકઅપ વેલ્યુમાં તમારે એ વેલ્યુ લેવાની આવે છે જે તમારે જમણી સાઈડ કોષ્ટકમાંથી સિલેક્ટ કરવાની હોય। હવેના સ્ટેપમાં લુકઅપ એરે માટે જમણી બાજુના કોષ્ટકમાંથી નેમની રેન્જને સિલેક્ટ કરીએ, ત્યારબાદ કીબોર્ડ પર પ્રેસ કરીશું ફંક્શન કી F4, જેની મદદથી બધા સેલ લોક થશે। ત્યારબાદ એક્ઝેક્ટ મેચ માટે 0 પ્રેસ કરીએ, કાઉસ પૂરો કરીએ, એન્ટર મારીએ। યસ, તમે જોઈ શકો છો તમને આન્સર મળે છે 6। મેચ ફોર્મ્યુલાના કન્સેપ્ટને વધુ ક્લિયર કરવા ફરીથી આપણે H10 સેલ પર મેચ ફોર્મ્યુલા લખીએ, ત્યારબાદ લુકઅપ વેલ્યુ આપણે સિલેક્ટ કરીશું F8 સેલને, ત્યારબાદ રેન્જ સિલેક્ટ કરીએ, F4 પ્રેસ કરીએ અને અલ્પવિરામ કરીને 0 લખીએ, કાઉસ પૂરો કરીએ, એન્ટર મારીએ। યસ, તમે જોઈ શકો છો તમને ડાબી બાજુના કોષ્ટકનું મેચ જોવા મળે છે જમણી બાજુના કોષ્ટકમાંથી। યસ મિત્રો, તો આશા રાખું છું આ વિડીયોમાં તમને કંઈક નવી ઇન્ફોર્મેશન મળી હશે। મળીશું કંઈક નવા ટોપિક સાથે આવનારા વિડીયો પર। થેન્ક યુ, આભાર।